હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતથી તુરિયાનું શાક બનાવવાની રેસીપી। તુરિયાનું શાક તો તમે ઘણીવાર બનાવતા હશો, પણ એકવાર મારી રીતથી જરૂર ટ્રાય કરજો। ઘરમાં નાના મોટા સૌ આંગળા ચાટતા રહી જશે એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે। તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી જ્યારે પણ હું આવા નવા વિડીયો મૂકું તો તમને નોટિફિકેશન મળતી રહેશે અને તમે બધા જ વિડીયોને જોઈ શકો। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। તુરિયાનું શાક બનાવવા માટે અહીંયા મેં કૂણા તુરિયા લીધા છે। તુરિયાને આપણે સારા પાણીએ વોશ કરી ઉપરની છાલ કાઢી લેવાની છે। ત્યારબાદ આપણે એને સમારશું, પણ સમારવા પહેલાં આપણે એને ચાખી લેવાના છે। તુરિયા ઘણીવાર કડવા હોય છે, તો ચાખીને ત્યારબાદ આપણે તુરિયાને આ રીતે નાના નાના પીસીસમાં કટ કરશું। તમે ગોળ, લાંબા, મોટા જે રીતે કટ કરવા હોય એ રીતે કરી શકો છો। તો અહીંયા મેં તુરિયાને આ રીતે નાના પીસીસમાં કટ કરી લીધું છે, જેથી આપણા તુરિયા એકદમ સરસ અને જલ્દી ચડી જશે। હવે આપણે શાક બનાવીશું, તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને 3 મોટી ચમચી તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1 નાની ચમચી જીરું ઉમેરીશું। સાથે આપણે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું। જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે સમારેલા તુરિયાને આપણે ઉમેરી દઈશું અને તેલમાં આપણે 1/2 થી 1 મિનિટ સુધી સાતળી લઈશું। રેસીપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો, આ શાક તમને ખૂબ જ પસંદ આવશે। 1 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે મસાલા ઉમેરીશું। તો 1/2 ચમચી હળદર ઉમેરીશું, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું। સાથે આપણે અડધું ટમાટરને આ રીતે કટ કરીને ઉમેરવાનું છે અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું। હવે આપણે બધા જ મસાલાને તુરિયા સાથે એકદમ સારી રીતે મિક્સ કરવાના છે। આપણે ટમેટાં ઉમેર્યા છે એટલે ટમેટામાંથી પાણી છૂટું પડશે, જેથી આપણા મસાલા બળશે નહીં। આપણે ઢાંકીને 2 મિનિટ સુધી તેલમાં તુરિયાને થવા દઈશું। 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો મસાલા તુરિયા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે પાણી ઉમેરીશું। તો અહીંયા હું અડધો ગ્લાસ પાણી ઉમેરું છું। ત્યારબાદ આપણે ફરીથી મિક્સ કરીશું અને મિક્સ કરીને આપણે કવર કરી 5 મિનિટ સુધી કૂક થવા દઈશું। શાક આપણું ચડે છે ત્યાં સુધી આપણે બીજા ગેસ ઉપર નોનસ્ટિક પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી 1 મોટી ચમચી તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં 1/2 ચમચી જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું। ગેસને બંધ કરવો જરૂરી છે। ત્યારબાદ હવે આપણે એમાં 1 કપ છાશ ઉમેરીશું। છાશ અહીંયા બહુ ખાટી પણ ના હોવી જોઈએ અને એકદમ મોડી પણ ના હોવી જોઈએ, તો મીડિયમ, બહુ ખાટી પણ નહીં અને મોડી પણ નહીં એવી છાશ લેવાની છે। સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું। 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું। હવે આપણે થોડું લાલ મરચું પણ ઉમેરીશું અને મિક્સ કરશું। ત્યારબાદ આપણે ગેસ ચાલુ કરી છાશને આપણે ગરમ થવા દઈશું। તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ બોઇલ આવી ગયો છે। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અહીંયા મેં 1 નાનું બાઉલ ચણાનો લોટ લીધો છે, એ આપણે ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું। ગાંઠા બિલકુલ ન રહે એ માટે આપણે આ રીતે મેશ કરતા જઈ અને મિક્સ કરતા જવાનું છે। તો થોડા ટાઈમ બાદ તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ઘટ થવા લાગ્યું છે અને એકદમ સરસ દાણેદાર ફોર્મમાં આવી ગયું છે। તો લગભગ 5 થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે આ ફોર્મમાં આવવા માટે। મિશ્રણ આપણું એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે। ગેસની ફ્લેમને બંધ કરશું। અહીંયા મેં ડીશને તેલ વડે ઓલરેડી ગ્રીસ કરી લીધી છે। આપણું મિશ્રણ આપણે ડીશમાં કાઢી લેવાનું છે। ત્યારબાદ ફ્લેટ વાડકીને ઉપર તેલ લગાવી આ રીતે આપણે મિશ્રણને પ્લેટમાં સ્પ્રેડ કરી દઈશું। સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે એને ઠંડુ થવા માટે રાખશું। તો લગભગ 20 થી 25 મિનિટ બાદ મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે। આપણે એને કટ કરી એના પીસીસ કરી લઈશું। તો તમારે જે પણ શેપના કરવા હોય, જેટલા નાના મોટા કરવા હોય એટલા કરી શકો છો। તો અહીંયા મેં મીડિયમ સાઇઝના આ રીતે સ્ક્વેર પીસ કરી લીધા છે। તો આપણી ઢોકળી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે ઢોકળીને સાઈડમાં રાખીશું। લગભગ 5 થી 7 મિનિટ થઈ ગઈ છે। બીજી બાજુ આપણે તુરિયાના શાકને પણ ચેક કરી લઈશું। તુરિયાને આપણે આ રીતે કટ કરીને ચેક કરવાના છે। તો મને થોડા હાર્ડ લાગે છે, તો આપણે ફરીથી એને કૂક કરવા દઈશું, પણ તેના પહેલાં આપણે 1/2 ચમચી જેટલી લસણની ચટણી ઉમેરીશું। આ લસણની ચટણી કઈ રીતે બનાવવી એ ઓલરેડી મેં શેર કરી છે રેસીપી, તમને લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો। ફરીથી હું થોડું પાણી એડ કરીશ અને કવર કરી આપણે તુરિયાના શાકને વધુ 2 મિનિટ સુધી કૂક કરી લઈશું। 2 મિનિટ બાદ ખોલીને ચેક કરશું।
તમે જોઈ શકો છો કે તુરિયા આપણા એકદમ પરફેક્ટ ચડી ગયા છે. એનો મતલબ કે શાક આપણું બનીને તૈયાર છે. હવે આપણે જે ઢોકળી બનાવી હતી એ ઢોકળીને આપણે શાકમાં ઉમેરીશું. તમને આ શાક કેવું લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. અને તો તમને ગમતું હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. ઢોકળી ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે હળવા હાથે આ રીતે મિક્સ કરશું, કારણ કે ઢોકળી આપણી એકદમ સોફ્ટ તૂટી ના જાય માટે આપણે હળવા હાથે મિક્સ કરશું. સાથે આપણે 1-2 ઢોકળીના પીસીસને આ રીતે હાથ વડે મેશ કરીને ઉમેરીશું, જેથી ગ્રેવી આપણી રસો જે છે એકદમ સરસ ઘાટો તૈયાર થાય. ફરીથી આપણે કવર કરીને 2 મિનિટ સુધી કૂક કરશું, જેથી શાકનો ટેસ્ટ ઢોકળીમાં પણ એકદમ સરસ આવી જાય. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરશું. આ શાકને તમે બાજરીના રોટલા સાથે, જુવારના રોટલા સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.